વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 9 શબ્દ પ્રક્રિયકનો પરિચયની ચર્ચા કરીશું. સારાંશ આ પ્રકરણમાં આપણે શબ્દ પ્રક્રિયક સોફ્ટવેરની લાક્ષણિકતાઓ શીખીશું. જુદા જુદા પ્રકારના શબ્દ પ્રક્રિયક સોફ્ટવેરો કયા કયા છે તે જોઈશું. વિનામૂલ્યે મળતા શબ્દ પ્રક્રિયક સોફ્ટવેર વિશે જાણીશું. રાઇટર સોફ્ટવેરની કામગીરી જોઈ અને તેના દ્વારા કેવી રીતે દસ્તાવેજ બનાવી શકીએ તે જોઈશું. આપણા દસ્તાવેજ બનાવી શકીએ તે જોઈશું. આપણા દસ્તાવેજને કેવી રીતે સાચવવો તેમજ પાસવર્ડ દ્વારા કેવી રીતે સુરક્ષિત કરી શકીએ તે જોઈશું. દસ્તાવેજ જુદા જુદા પ્રકાર વિશે જાણીશું અને કઈ રીતે રાઇટર હેલ્પ મેળવી શકીએ તે જોઈશું. મોટાભાગના ઓફિસમાં સામાન્ય રીતે કામગીરીઓમાં માહિતી પ્રક્રિયા, શબ્દ પ્રક્રિયા, સંદેશા વ્યવસ્થા અને પ્રેઝન્ટેશનની કામગીરી થતી જોવા મળે છે, જે અસરકારક અને સચોટ રીતે પાર પાડવા કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી શબ્દ પ્રક્રિયા, રજૂઆત, વિસ્તારપત્રક વગેરે જેવા કચેરીના કાર્યો પાર પાડવા માઇક્રોસોફ્ટ કંપનીએ બનાવેલ માઇક્રોસોફ્ટ ઓફિસ સોફ્ટવેરનો ઉપયોગ થાય છે. ઓપન સોર્સ તરીકે પણ તદ્દન આવા જ સોફ્ટવેર હવે ઉપલબ્ધ છે. સ્ટાર ઓફિસ, લિબ્રે ઓફિસ અને ઓપન ઓફિસ એ આ પ્રકારના કેટલાક સોફ્ટવેર છે. શબ્દ પ્રક્રિયા અને શબ્દ પ્રક્રિયક. માહિતી લખેલો કાગળ એટલે દસ્તાવેજ, પત્ર, અહેવાલ, નિબંધ, હસ્તપ્રત, કાયદાના પત્ર, પુસ્તકો વગેરે વિવિધ સ્વરૂપે રહેલા દસ્તાવેજો છે. તમારે લખેલું સુધારીને ફરી લખવું પડતું હોય તો તમારા માટે શબ્દ પર પ્રક્રિયા કરતું શબ્દ પ્રક્રિયક વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર ઉપયોગી છે. શબ્દ પ્રક્રિયા એટલે શબ્દ પ્રક્રિયકમાં સહાયક સોફ્ટવેર, સંબંધિત પ્રોગ્રામોનો સમૂહ એટલે સોફ્ટવેર ના ઉપયોગ દ્વારા દસ્તાવેજ તૈયાર કરવાની કામગીરી થાય છે. દસ્તાવેજ તૈયાર કરવા એટલે માત્ર ટાઈપિંગ કરવું નહીં, પરંતુ લખાણ ટાઈપ કરવું, તેમાં સુધારા વધારા કરવા, તેને યોગ્ય સ્વરૂપે સજાવવું, સાચવવું, પાછું મેળવવું તેમજ જરૂરિયાત પ્રમાણે છાપવું વગેરે કાર્યોનો સમાવેશ થાય છે. એક કોઈપણ જાતના છાપવા યોગ્ય સાહિત્યને તૈયાર કરવા માટે ઉપયોગમાં લેવાતું ઉપયોજન એટલે કે એપ્લિકેશન સોફ્ટવેર છે. વર્ડ પ્રોસેસિંગ શબ્દની શોધ IBM ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન દ્વારા છેક 1960માં થઈ હતી. એ પછી છેક 1970માં માઇક્રોસોફ્ટ કંપનીનું માઇક્રોસોફ્ટ વર્ડ સ્ટાર એ સૌથી વધુ વપરાતું વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર હતું. અન્ય ઘણા વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર જેવા કે વર્ડ પરફેક્ટ તેમજ ઓપન સોર્સ કક્ષાનું ઓપન ઓફિસ .org નું રાઇટર, લિબ્રે ઓફિસનું રાઇટર, એબી વર્ડ, કે વર્ડ વગેરે પણ અસ્તિત્વમાં છે. વેબ આધારિત શબ્દ પ્રક્રિયક જેવા કે ઓફિસ વેબ એપ અથવા ગૂગલ ડોક વગેરે નવા પ્રકારની સોફ્ટવેર સુવિધાઓ આપે છે. શબ્દ પ્રક્રિયાની જરૂર. 18મી સદીમાં કાગળ ઉપર અક્ષરો છાપવા માટે ટાઈપરાઇટર મશીન શોધાયું. ટાઈપરાઇટર મિકેનિકલ અને ઇલેક્ટ્રોમિકેનિકલ સાધન હતું, જેમાં જુદા જુદા અક્ષર દર્શાવતી કળ આપવામાં આવી હતી. ટાઈપરાઇટિંગ મશીનના ઉપયોગમાં નીચે મુજબ કેટલીક મર્યાદાઓ ધ્યાનમાં આવી. દસ્તાવેજમાં ટાઈપિંગની કોઈ ભૂલ જણાતી ત્યારે લગભગ આખું પાનું ફરી ટાઈપ કરવું પડતું. જ્યારે આપણે વધારે 5-7 નકલની જરૂર હોય તો તેવા સંજોગોમાં એનું એ જ લખાણ આપણે અનેકવાર ટાઈપ કરવું પડતું. જો એના દસ્તાવેજને થોડા ઘણા ફેરફાર સાથે નવો દસ્તાવેજ છાપવો હોય તો આખો દસ્તાવેજ ફરીથી ટાઈપ કરવો પડે. દાખલા તરીકે જો આપણે સરનામામાં ફેરફાર સાથે 2 કે 3 વ્યક્તિને એક પત્ર મોકલવો હોય તો આપણે 2 વાર ટાઈપ કરવો પડે. કેટલીકવાર એવું પણ બને કે દસ્તાવેજમાં આપણી જરૂરી મુજબના ખાસ ચિહ્નો કે અક્ષરો ટાઈપરાઇટર મશીનમાં ન પણ હોય.
આવા સંજોગોમાં આવા ખાસ ચિહ્નો માટે કાં તો આપણે ભળતો કોઈ અક્ષર ટાઈપ કરવો પડે અથવા તે માટે ખાલી જગ્યા છોડી પછીથી પેનથી લખવો પડે. ધારો કે દસ્તાવેજને કોઈ ચોક્કસ સ્વરૂપમાં તૈયાર કરવું હોય તો કાં તો તેના માટે ઘણો સમય લાગે અથવા જે સ્વરૂપમાં જોઈતું હોય તે સ્વરૂપમાં ટાઈપરાઇટિંગ મશીનથી શક્ય ન બને. ટાઈપરાઇટર મશીનની ઉપયુક્ત સમસ્યાઓને થોડા ઘણા અંશે દૂર કરવા 1974માં ઝેરોક્સ કંપનીએ ઇલેક્ટ્રોનિક ટાઈપરાઇટર નામનું નવું ટાઈપરાઇટિંગ મશીન રજૂ કર્યું, જેમાં એકવાર ટાઈપ કર્યા પછી લખાણમાં સુધારા વધારા કરવાનું આ મશીનમાં શક્ય બન્યું. આગળ વાત કરીએ 1970માં ઇલેક્ટ્રોનિક ટાઈપરાઇટરની આ મર્યાદાઓ કોમ્પ્યુટર દ્વારા દૂર થઈ. ત્યારથી શબ્દ પ્રક્રિયા માટે સોફ્ટવેરનો ઉપયોગ શરૂ થયો. દસ્તાવેજ તૈયાર કરવા જ્યારે આપણે શબ્દ પ્રક્રિયક સોફ્ટવેરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે દસ્તાવેજનું લખાણ કોમ્પ્યુટરના સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવે છે. સમગ્ર લખાણ ભૂલરહિત હોવાની ખાતરી થયા બાદ તેને જરૂર મુજબ છાપી શકાય છે. અગાઉના શબ્દ પ્રક્રિયકોમાં દસ્તાવેજના લખાણનું સ્વરૂપ બદલવા ટેગ આધારિત માર્કઅપ ભાષાનો ઉપયોગ કરાતો હતો. છેલ્લા બે દાયકાઓથી મોટાભાગના આધુનિક શબ્દ પ્રક્રિયકો ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ GUIનો ઉપયોગ કરે છે, જે દ્વારા એ જેવું તમે જુઓ છો તેવું તમે પામશો, એટલે કે અંગ્રેજીમાં વોટ યુ સી ઇઝ વોટ યુ ગેટ, ટૂંકમાં WYSIWYG જેવી વ્યવસ્થા આપે છે. ક્રિયકની લાક્ષણિકતાઓ. શબ્દ પ્રક્રિયા માત્ર લખાણને ટાઈપ કરવા અને સુધારવાની મૂળ સવલત જ નથી આપતું, પરંતુ તે ઉપરાંત દસ્તાવેજીકરણ માટે ઉપયોગી એવી તમામ સવલતો પણ પૂરી પાડે છે. લોકપ્રિય શબ્દ પ્રક્રિયક સોફ્ટવેર દ્વારા આપવામાં આવતી કેટલીક લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. પસંદ કરેલા લખાણના ભાગને દસ્તાવેજમાં એક સ્થાનેથી અન્ય સ્થાન પર હેરફેર કરી શકાય છે. પસંદ કરેલ લખાણના કોઈ ભાગની દસ્તાવેજના જુદા ભાગમાં ગમે તેટલી વાર નકલ કોપી કરી શકાય છે. એકસાથે એક કરતાં વધુ દસ્તાવેજ ફાઇલ ખોલી કોઈ એક દસ્તાવેજમાં અમુક પસંદ કરેલ લખાણને એક દસ્તાવેજમાંથી અન્ય દસ્તાવેજમાં નકલ કરી શકાય છે કે લઈ જઈ શકાય છે. ના કોઈ ચોક્કસ લખાણ કે આખા દસ્તાવેજના અક્ષરોના બરોળ ફોન્ટ બદલવા, અક્ષરોનું કદ તેમજ દેખાવ સ્ટાઇલ બદલી શકાય છે. લખાણમાં ફકરાઓની ડાબી બાજુ લેફ્ટ એલાઇન, જમણી બાજુ રાઇટ એલાઇન, મધ્યમાં સેન્ટર એલાઇન કે બંને છેડે સરખું જસ્ટિફાઈ અને એમ ઈચ્છા અનુસાર ગોઠવી શકાય છે. લખાણના કોઈ ચોક્કસ શબ્દને શોધી શકાય છે અથવા શોધીને તેને બદલી શકાય છે. લખાણમાં રહેલ શબ્દોની જોડણી અને વ્યાકરણની ચકાસણી કરી શકાય છે. તમે ધ્યાન રાખજો, જો સ્પેલિંગમાં ભૂલ હોય તો શબ્દ નીચે લાલ લીટી આવશે અને વ્યાકરણની ભૂલ હોય તો લીલી લીટી આવશે. લખાણમાં કોષ્ટક બનાવવા તેમજ કોષ્ટકની આડીહાર રો કે ઊભી હરોળ કોલમ તેમજ કોઈ ચોક્કસ ખાનાનું કદ બદલવું, કોઈ એક ખાનાનું એક કરતાં વધુ ખાનામાં વિભાજન કરવું એટલે કે સ્પ્લિટ કરવા, કે એક કરતાં વધારે ખાનાઓને ભેગા કરવા એટલે કે મર્જ કરવા, એક કરતાં વધુ દસ્તાવેજોના લખાણને ભેગા કરવા, દસ્તાવેજના લખાણની વચ્ચે કોઈ ચિત્ર કે આકૃતિ ઉમેરવી, દસ્તાવેજના માત્ર અમુક પસંદગીના પાના કે માત્ર પસંદગીનું અમુક લખાણ અલગથી છાપી શકાય છે. ઉપર મુજબ દર્શાવેલ લાક્ષણિકતા ઉપરાંત શબ્દ પ્રક્રિયકો નીચે મુજબની કેટલીક આધુનિક લાક્ષણિકતાઓ પણ ધરાવે છે. 1. સરનામા ડેટાબેઝ ફોર્મ લેટરના ઉપયોગ દ્વારા એક સરખો પત્ર અનેક વ્યક્તિને મેલ મર્જની સુવિધા દ્વારા મોકલી શકાય છે. લીટીઓ અને પાનાના ક્રમ, પાદ ટીપ ફૂટનોટ ક્રમ, 2 અક્ષરોની ગણતરી, શબ્દ ગણવા, વાક્ય ગણવા, લીટીઓની ગણતરી, ફકરાઓની ગણતરી, પાનાઓની ગણતરી,
શબ્દ વાક્ય અને ફકરાઓની લંબાઈ, શબ્દ પ્રક્રિયક એક કરતાં વધુ સંબંધિત પ્રોગ્રામો ધરાવતું એક સક્ષમ સોફ્ટવેર છે, જેના મારફત ઈચ્છા અનુસાર લખાણ, છબીઓ અને આકૃતિઓના સંયોજનથી વિવિધ પ્રકારના દસ્તાવેજ તૈયાર કરી શકાય છે. હવે વાત કરીએ શબ્દ પ્રક્રિયકનો સર્વસામાન્ય ઉપયોગ. ધંધાકીય જગત, ઘરેલુ કામકાજ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે એટલે કે શાળા અને કોલેજોમાં શબ્દ પ્રક્રિયક સોફ્ટવેરના અનેકવિધ ઉપયોગ થાય છે. મોટાભાગની કચેરીઓમાં પત્રો, અહેવાલો, નોંધો, સરવૈયુ તેમજ કાયદાકીય દસ્તાવેજો અને સંદર્ભ સાહિત્ય જેવા જુદી જુદી જાતના દસ્તાવેજો તૈયાર કરવા માટે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેરનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. ફીસ શ્યુટ એ શબ્દ પ્રક્રિયા, ડેટાબેઝ સંચાલન, રજૂઆત, વિસ્તાર પત્રક તૈયાર કરવા તેમજ આવા અન્ય ઉપયોગો માટે જરૂરી એવા સંબંધિત પ્રોગ્રામોનો સમૂહ છે. વિનામૂલ્યે મળતા બીજા ઘણા મુક્ત ઓફિસ સ્યુટ પણ છે, જેવા કે જીનોમો ઓફિસ, નિયો ઓફિસ, સોફ્ટમેકર ઓફિસ, સ્ટાર ઓફિસ વગેરે. ઓપન ઓફિસના ઉપયોગી સોફ્ટવેરમાં શબ્દ પ્રક્રિયા માટે રાઇટર, વિસ્તાર પત્રક બનાવવા માટે કેલ્સી, રજૂઆતો તૈયાર કરવા માટે ઇમ્પ્રેસ, ડેટાબેઝના સંચાલન માટે બેઝ, આકૃતિઓ દોરવા માટે ડ્રો જેવા સોફ્ટવેર સમાવેલા છે. આપણે રાઇટર વિશે વાત કરવાના છે. રાઇટર શબ્દ પ્રક્રિયા, રાઇટર એ ઓપન ઓફિસ સ્યુટ openoffice.org નો હિસ્સો છે. તે શબ્દ પ્રક્રિયા પ્રકારનું સોફ્ટવેર છે, જે શબ્દ પ્રક્રિયા માટેની લગભગ તમામ લાક્ષણિકતાઓ આપે છે. રાઇટરને શરૂ કરવાનો એક સર્વસામાન્ય રસ્તો છે. ઓપન ઓફિસ ORG વર્ડ પ્રોસેસર નામના આઇકન પર ડબલ ક્લિક કરી રાઇટરને શરૂ કરવા માટે એપ્લિકેશન મેનુ પર ક્લિક, ઓફિસ પર ક્લિક, ઓપન ઓફિસ ORG વર્ડ પ્રોસેસર પર ક્લિક કરીને તમે શરૂ કરી શકો છો. વિન્ડોમાં તમે સ્ટાર્ટ ઓલ પ્રોગ્રામ ઓપન ઓફિસ ORGમાં જઈને રાઇટર પ્રોગ્રામ શરૂ કરી શકો છો. મુખ્ય વિન્ડોમાં સૌથી ઉપર દેખાતી લીટી ટાઇટલ બાર છે, જ્યાં હાલની ખુલેલી ફાઇલનું નામ દર્શાવાય છે, અને જો ફાઇલ નવી જ ખુલેલી હશે તો ફાઇલનું નામ તરીકે અનટાઇટલ 1 દર્શાવશે. ટાઇટલ બારની તરત નીચે લાઇનને મેનુ બાર કહે છે, જેમાં આપણે ફાઇલ, એડિટ, વ્યૂ, ઇન્સર્ટ, ફોર્મેટ, ટેબલ, ટૂલ, વિન્ડો, હેલ્પ નામના જુદા જુદા મેનુઓનો ઉપયોગ કરી શકીએ છીએ. મેનુના સમૂહને મેનુ બાર કહે છે. મેનુ બાર પર ફાઇલ મેનુના આખા દસ્તાવેજને અસર કરે તેવા વિકલ્પો આપવામાં આવે છે, જેમ કે ફાઇલ ઓપન કરવી, સેવ કરવી, પ્રિન્ટ કરવી વગેરે. એડિટ મેનુ દસ્તાવેજમાં સુધારા વધારા કરવા માટેના વિકલ્પો ધરાવે છે, જેમ કે કટ, કોપી, પેસ્ટ, અનડુ, ફાઇન્ડ એન્ડ રિપ્લેસ. દસ્તાવેજને કેવી રીતે દર્શાવવો તે માટેની જરૂરી કમાન્ડ જેવા કે પ્રિન્ટ લેઆઉટ, વેબ લેઆઉટ, ફૂલ સ્ક્રીન, રૂલર વગેરે વ્યૂ મેનુમાં આપણે જોઈ શકીશું. દસ્તાવેજમાં કોઈપણ પ્રકારની વસ્તુ એટલે કે ઓબ્જેક્ટ જેવી કે ચિત્ર, ધ્વનિ, આકૃતિ, પૂર્વટીપ, હેડર, પાટટીપ, ફૂટર વગેરે ઉમેરવા માટેના કમાન્ડ ઇન્સર્ટ મેનુમાં આપવામાં આવે છે. હાલ ખુલેલા હોય તે દસ્તાવેજના દેખાવને બદલવા માટે જરૂરી કમાન્ડ ફોર્મેટ મેનુમાં આપવામાં આવેલ છે. બુલેટ એન્ડ નંબરિંગ, સ્ટાઇલ એન્ડ ફોર્મેટિંગ, ચેન્જ કેસ, અપર કેસ, લોઅર કેસ અને બીજા ઘણા બધા છે. એ ફોર્મેટ મેનુમાં ઉપલબ્ધ કેટલાક કમાન્ડ છે. કોષ્ટકનું સર્જન, તેમાં સુધારા વધારા, ઊભી હરોળ અને આડી હરોળના કદની ગોઠવણી તેમજ કોષ્ટક સંબંધી તમામ કામગીરી માટેના કમાન્ડ ટેબલ મેનુમાં આપવામાં આવેલા છે. જોડણી અને વ્યાકરણ ચકાસવા, ભાષા બદલવા, લીટીઓના ક્રમ, શબ્દોની સંખ્યાની ગણતરી વગેરે માટેના કમાન્ડ ટૂલ મેનુમાં ઉપલબ્ધ છે. જ્યારે એક કરતાં વધુ દસ્તાવેજ ખોલવામાં આવ્યા હોય ત્યારે વિન્ડો મેનુનો ઉપયોગ થાય છે.
રાઇટર સંબંધી કોઈ પણ મદદ જોઈતી હોય, જેમ કે મેનુના કોઈ પણ વિકલ્પ વિશે જાણકારી જોઈતી હોય, તો તમે હેલ્પ મેનુ વિકલ્પ પસંદ કરી શકો છો. મેનુબારની તરત નીચેની ટૂલબારને સ્ટાન્ડર્ડ ટૂલબાર કહે છે. આ ટૂલબાર પર ચોક્કસ ચિહ્નો દર્શાવાય છે, જેને આઇકન કહે છે. બીજો ટૂલબાર છે ફોર્મેટિંગ ટૂલબાર, જે દસ્તાવેજમાં પસંદ કરેલ લખાણનું સ્વરૂપ ફોર્મેટ બદલવા માટેના વિકલ્પ દર્શાવાય છે. સંદર્ભ સાથે સંવેદનશીલ હોય છે, એટલે કે આ ટૂલબાર પર હશે ત્યારે દર્શાવાશે, તેનો આધાર કર્સરનું સ્થાન ક્યાં રહે છે તેના પર રહે છે. હવે વાત કરીએ ટૂલબાર ખસેડવા. ટૂલબાર ખસેડવા માટે ટૂલબાર હેન્ડલ પર માઉસ પોઇન્ટર લઈ જાઓ, પછી માઉસના ડાબા બટનને દબાવી રાખી માઉસને ખસેડી એટલે કે ડ્રેપ કરો. આમ કરવાથી ટૂલબાર સ્ક્રીન પર ખસશે. ટૂલબાર નવા ઇચ્છિત સ્થાને પહોંચે એ પછી માઉસ બટનને છોડી દો. નવો દસ્તાવેજ ફાઇલ બનાવવી. નવો દસ્તાવેજ ફાઇલ બનાવવા માટેની એક રીત એ છે કે ફાઇલ ન્યૂ ટેક્સ્ટ ડોક્યુમેન્ટ કમાન્ડ પસંદ કરો, અથવા કીબોર્ડ પરથી કંટ્રોલ એન એકસાથે દબાવો, અથવા સ્ટાન્ડર્ડ ટૂલબાર પર આપેલા ન્યૂ આઇકન પર ક્લિક કરો. ટેમ્પલેટમાંથી નવી દસ્તાવેજ ફાઇલ બનાવવી. રાઇટર દ્વારા નવી દસ્તાવેજ ફાઇલ બનાવવા માટે રાઇટરમાં આપવામાં આવેલ ટેમ્પલેટનો ઉપયોગ કરી શકાય છે. ટેમ્પલેટ એટલે દસ્તાવેજ ફાઇલ માટેની કેટલીક પૂર્વનિર્ધારિત તૈયાર ઢબ અને સ્વરૂપ. ફાઇલ મેનુ પર ક્લિક, ન્યૂ પર ક્લિક, ટેમ્પલેટ એન્ડ ડોક્યુમેન્ટ કમાન્ડનો ઉપયોગ કરીને આપણે ટેમ્પલેટ અનુસાર નવો દસ્તાવેજ ફાઇલ બનાવી શકીએ છીએ. હયાત દસ્તાવેજ ખોલવો. ઓપન ઓફિસના કોઈપણ સોફ્ટવેર મારફત દસ્તાવેજ ખોલી શકાય છે. તેના માટે ફાઇલ મેનુ પર ક્લિક, ઓપન વિકલ્પ કમાન્ડ દ્વારા અથવા સ્ટાન્ડર્ડ ટૂલબાર પર આપવામાં આવેલ ઓપન આઇકન પર ક્લિક કરી, અથવા કીબોર્ડ પરથી કંટ્રોલ સાથે ઓ કી એકસાથે દબાવીને પણ દસ્તાવેજ ખોલી શકાય છે. એવી ફાઇલો જ દર્શાવશે જે તમે ફાઇલ ટાઈપના ખાનામાં દર્શાવી હોય. કોઈ દસ્તાવેજ અગાઉથી જ ખુલ્લો હોય અને આ રીતે બીજો દસ્તાવેજ ખોલવાનો પ્રયત્ન કરીશું તો આ નવો દસ્તાવેજ નવી વિન્ડોમાં ખોલવામાં આવશે. દસ્તાવેજ ફાઇલ સાચવવી. તૈયાર કરાયેલ દસ્તાવેજને નીચે પૈકી કોઈ એક રીતથી સાચવી શકાય છે. ફાઇલ મેનુ પર ક્લિક, સેવ કમાન્ડ પર ક્લિક, અથવા કંટ્રોલ્સની સાથે એસ કી એકસાથે દબાવીને, અથવા સ્ટાન્ડર્ડ ટૂલબાર પરનું સેવ બટન પર ક્લિક કરવાથી. જો ફાઇલ સાચવવાની ક્રિયા પ્રથમવાર કરવામાં આવતી હોય તો ડાયલોગ બોક્સ દર્શાવાશે, જેમાં ફાઇલ નેમ લખેલ ખાનામાં ઈચ્છા અનુસારનું ફાઇલનું નામ ટાઈપ કરી સેવ બટન પર ક્લિક કરો. નામની પાછળ આપવામાં આવતું એક્સટેન્શન નેમ અનુલંબન આપમેળે .odt આપવામાં આવશે. હવે રાઇટરમાં પરિચયમાં આપણે આગળ વાત કરીએ. આપમેળે દસ્તાવેજ સાચવવો. સેવિંગ અ ડોક્યુમેન્ટ ઓટોમેટિકલી. અચાનક વીજ પુરવઠો ખોરવાઈ જવા જેવી આકસ્મિક ઘટનાઓના પરિણામે દસ્તાવેજમાં લખવામાં આવતા લખાણ કે સુધારા વધારા ગુમાવવા ન પડે તે માટે ઓપન ઓફિસમાં દસ્તાવેજ આપમેળે સચવાય તેવી એટલે કે ઓટોસેવની સુવિધા આપવામાં આવેલી છે. આ સવલતને સક્રિય કરવા માટે ટૂલ મેનુ પર ક્લિક, ઓપ્શન ઉપર ક્લિક, લોડ ઉપર ક્લિક, સેવ જનરલ પર પસંદ કરો, સેવ ઓટો રિકવરી પર ક્લિક કરી આ માટેનો સમય દર્શાવો. આમ કરવાથી કેટલાક સમયાંતરે આપમેળે દસ્તાવેજને સાચવવો તે નક્કી કરીશું. સામાન્ય રીતે આ સમયગાળો 15 મિનિટનો હોય છે. તમે જરૂરિયાત મુજબ તે બદલી શકો છો. ફાઇલના નામની પાછળ આપવામાં આવતું એક્સટેન્શન નેમ અનુલંબન આપમેળે .odt આપવામાં આવશે. હવે રાઇટરમાં લખેલી ફાઇલ માઇક્રોસોફ્ટ વર્ડના દસ્તાવેજ તરીકે સાચવવાની રીત. રાઇટર સોફ્ટવેરથી આપણે તૈયાર કરેલો દસ્તાવેજ અન્ય વ્યક્તિને તો જ ઉપયોગી થઈ શકે જો તે વ્યક્તિ પણ ઓપન ઓફિસના રાઇટરનો ઉપયોગ કરતો હોય, અથવા આપણે આપણા રાઇટર દ્વારા તૈયાર થયેલ .odt દસ્તાવેજ ફાઇલને અન્ય વ્યક્તિ
ને દ્વારા બનાવેલ દસ્તાવેજ આપણે એમએસ વર્ડના દસ્તાવેજ સ્વરૂપે સાચવી શકીએ. એમએસ વર્ડ સ્વરૂપે દસ્તાવેજને સાચવવાની રીત. ફાઇલ મેનુ પર ક્લિક, સેવ એઝ કમાન્ડ પસંદ કરો. આમ કરવાથી ડાયલોગ બોક્સ જોવા મળશે. આ ડાયલોગ બોક્સના ફાઇલ ટાઈપ ડ્રોપડાઉન મેનુમાંથી આપણે જે સ્વરૂપ જોઈતું હોય તે પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. એમએસ વર્ડ સ્વરૂપે ફાઇલ સાચવો તે પહેલાં તમારે ઓફિસના નિર્ધારિત એટલે કે .odt સ્વરૂપે ફાઇલ સાચવી લેવી જોઈએ. અન્યથા છેલ્લે આપેલ સેવ આદેશ પછી કરેલા તમામ ફેરફારો માત્ર એમએસ વર્ડની ફાઇલમાં જ સચવાશે. રાઇટર આપમેળે માઇક્રોસોફ્ટ વર્ડ સ્વરૂપે દસ્તાવેજ સાચવી લે તેવું ગોઠવવા માટે ઓપ્શન ઉપર ક્લિક, લોડ ઉપર ક્લિક, સેવ ઉપર ક્લિક, જનરલ કમાન્ડ પસંદ કરો. ડોક્યુમેન્ટ ટાઈપની અંદર ડિફોલ્ટ ફાઇલ ફોર્મેટ નામના વિભાગમાં ટેક્સ્ટ ડોક્યુમેન્ટ પસંદ કરો. એ પછી ઓલવેઝ સેવ એઝ તરીકે તમારું ઈચ્છિત ફાઇલ સ્વરૂપ પસંદ કરો. હવે પાસવર્ડ સાથે ફાઇલ સેવ કરવી એટલે કે આપણો ડેટા ઇમ્પોર્ટન્ટ હોય તો આપણી ફાઇલ આપણા દ્વારા જ ખુલે. આપણે પાસવર્ડ આપેલો હોય તો આપણી ફાઇલ કોઈ ડિલીટ કરી શકે પણ એ ફાઇલને ખોલીને વાંચી ના શકે, તો પાસવર્ડ કેવી રીતે આપવા? રાઇટરમાં દસ્તાવેજને ગુપ્ત સંકેત સાથે સાચવી શકાય છે. ફાઇલને સાચવવા માટે નીચે મુજબના પગલાં અનુસરો. ફાઇલ સાચવવા માટે ફાઇલ મેનુ પર ક્લિક, સેવ એઝ કમાન્ડ પસંદ કરો. જ્યારે તમે કોઈ દસ્તાવેજને પહેલીવાર જ સાચવી રહ્યા હોય તો ફાઇલ મેનુ પર ક્લિક, સેવ એઝ કમાન્ડ પર ક્લિક કરશો તો ચાલશે. સેવ ડાયલોગ બોક્સમાં સેવ વિથ પાસવર્ડ વિકલ્પ પસંદ કરો, પછી સેવ બટન પર ક્લિક કરો. દસ્તાવેજનો દેખાવ. દસ્તાવેજને દર્શાવવા માટે રાઇટરમાં લેઆઉટ, વેબ લેઆઉટ અને ફૂલ સ્ક્રીન એમ ત્રણ પ્રકારના દેખાવ ઉપલબ્ધ છે. પ્રિન્ટ વ્યૂ વિકલ્પ અનુસાર જ દસ્તાવેજ દર્શાવે છે. મૂળભૂત આ પ્રકારના દેખાવમાં દસ્તાવેજ જો છપાશે તો કેવો દેખાશે તેવો દસ્તાવેજ સ્ક્રીન પર દર્શાવાય છે. પ્રિન્ટ લેઆઉટમાં પણ દસ્તાવેજ ફક્ત એક પાના તરીકે કે પછી બાજુના બે પાના સ્વરૂપે અથવા પુસ્તક રૂપે પણ જોઈ શકાય છે. એક દેખાવથી બીજા દેખાવમાં દસ્તાવેજને જોવા માટે સ્ટેટસ બાર પર આપવામાં આવતા આઇકનને પસંદ કરી શકાય. દેખાવ એ માત્ર દસ્તાવેજને જોવા માટેની એક ઢબ છે. દેખાવને નાનો કે મોટો કરવા માટે માઇનસ કે પ્લસ, સાઇન ઇન સાઇન આઉટ ચિહ્ન પર વારંવાર ક્લિક કરીને કે પછી ઝૂમ સ્લાઇડરમાં આ બંને ચિહ્નોની વચ્ચે આપેલ બટન માઉસ દ્વારા આગળ કે પાછળ ખસેડીને પણ કરી શકાય છે. હવે વાત કરીએ વેબ લેઆઉટ વ્યૂ. પ્રિન્ટ લેઆઉટ વ્યૂની જેમ વેબ લેઆઉટ વ્યૂમાં દસ્તાવેજના હાંસિયા, ઘાટા કે ત્રાંસા અક્ષરોની અસર કે ડાબી બાજુ ગોઠવવા, જમણી બાજુ ગોઠવવા વગેરે જેવી કોઈ અસર દર્શાવાતી નથી. અહીં ઝૂમ અને વ્યૂ લેઆઉટ ડાયલોગ બોક્સ દૃશ્યમાન રહેતું નથી, પરંતુ વેબ લેઆઉટ વ્યૂમાં ઝૂમ સ્લાઇડરનો ઉપયોગ કરી શકાય છે. હવે વાત કરીએ સ્ક્રીન ફૂલ સ્ક્રીન વ્યૂ. પૂર્ણ સ્ક્રીન વ્યૂમાં સ્ક્રીન ઉપર ટાઇટલ બાર અને સ્ટેટસ બાર અદૃશ્ય થઈ જાય છે. માત્ર લખાણ અને ફૂલ સ્ક્રીન નામનો સ્ક્રીન આઇકન દર્શાવાય છે. સક્રિય કર્યું હોય તો તે દર્શાવાય છે. ESC એટલે કે એસ્કેપ કી દબાવવાથી અથવા ફૂલ સ્ક્રીન નામના ખાસ આઇકન પર ક્લિક કરવાથી ફૂલ સ્ક્રીન વ્યૂનો અંત આવે છે. ફૂલ સ્ક્રીન વ્યૂનો અંત લાવવાનો એક અન્ય રસ્તા તરીકે કીબોર્ડ ઉપરથી કંટ્રોલની સાથે શિફ્ટની સાથે જે એમ ત્રણેય કી એકસાથે દબાવી શકાય. ઝૂમ એન્ડ વ્યૂ લેઆઉટ ડાયલોગ બોક્સ દર્શાવવા માટે મેનુ બાર પરથી વ્યૂ મેનુ પર ક્લિક કરો. ઝૂમ કમાન્ડ પસંદ કરી શકાય જ્યાં તમે સ્ટેટસ બાર પરથી ગોઠવી શકાતા એ જ વિકલ્પો ગોઠવી શકો છો. દસ્તાવેજને બંધ કરવો અને ઓપન ઓફિસ ORGની વિન્ડો બંધ કરવી. દસ્તાવેજને બંધ કરવા માટે ફાઇલ મેનુ પર ક્લિક કરો, ક્લોઝ કમાન્ડ ઉપર ક્લિક કરો અથવા દસ્તાવેજની વિન્ડોના ઉપરના ડાબા ખૂણે રહેલું આઇકન પર ક્લિક કરો. છેલ્લા ફેરફાર પછી જો દસ્તાવેજને સાચવવા માટેનો કમાન્ડ નહીં આપ્યો હોય
તો એક સંદેશો ધરાવતું મેસેજ બોક્સ દર્શાવવા આવશે, જેમાં દસ્તાવેજ બાબતે ત્રણ વિકલ્પ આપવામાં આવશે, સેવ, ડિસ્કાર્ડ અને કેન્સલ. ફાઇલ મેનુ પર ક્લિક, એક્ઝિટ કમાન્ડ પર ક્લિક કરીને પણ રાઇટર સોફ્ટવેરને બંધ કરી શકાય. રાઇટર વિશે મદદ લેવી. રાઇટર સોફ્ટવેર ઘણા સ્વરૂપે મદદ આપે છે. મેનુ બાર પરથી હેલ્પ મેનુ પર ક્લિક, ઓપન ઓફિસ ORG હેલ્પ પસંદ કરવાથી અથવા F1 કી દબાવવાથી પૂર્ણ મદદ હેલ્પ મેળવી શકાય છે.